નમસ્કાર મિત્રો, હું છું ભૂમિકા તળાવિયા। ફૂડી બીટી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું ઝટપટ બની જતી એવી ચટણી, જેનો ઉપયોગ તમે પકોડા, બટેકા પૂરી, રતાળો પૂરી તેમજ ભજીયા જોડે પણ કરી શકો છો। તો હવે આપણે જોઈએ કે ચટણી બનાવવા માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે। તો એના માટે અહીં 4 થી 5 લીંબુનો રસ, 2 ચમચી સંચળ પાવડર, 2 ચમચી મરી પાવડર, 2 ચમચી લાલ મરચું તેમજ 1 ગ્લાસ જેટલું પાણી। સૌથી પહેલાં મરી પાવડર લઈ લેશું, ત્યારબાદ લાલ મરચું પાવડર અને આ 2 ચમચી સંચળ પાવડર। એને આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું। આ મસાલાનો ઉપયોગ પણ તમે ઘણી બધી વસ્તુમાં કરી શકો, જેમ કે રતાળુ ચિપ્સ છે, બટેકા ચિપ્સ છે। આમાં ખાસ એક ધ્યાન રાખવાનું છે કે સંચળની ગાંઠો ન રહેવી જોઈએ। તેમજ આ ચટણીનો ટેસ્ટ બધી જ વાનગી સાથે ખૂબ જ સરસ આવે છે। એકવાર તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો આ ચટણી બનાવવાની। હવે આપણે એમાં પાણી નાખીશું। ધીરે ધીરે પાણી નાખતું જવાનું અને હલાવતા જવાનું, જેથી સંચળની ગાંઠો ઓગળી જાય જો રહી ગઈ હોય તો। આવ્યો છે ને ખૂબ સરસ કલર આપણી ચટણીનો। હવે આપણે એમાં નાખીશું લીંબુનો રસ। આ કન્સિસ્ટન્સી રાખવાની છે આપણી ચટણીની, નહીં બહુ ઘાટી કે નહીં પતલી, મીડિયમ એવી થિકનેસ રહેવી જોઈએ। ટેસ્ટમાં તો આનો વાત જ જવા દે, એટલી સરસ બને છે આ ચટણી। તેમજ જો આ ચટણીનો ઉપયોગ આપણે ભજીયા કે એની તળેલી વાનગી જોડે કરીએ તો પાચનમાં પણ એ ખૂબ જ સરસ એવું કાર્ય કરે છે। આમાં મરીનો ઉપયોગ થયો છે, સંચળ પાવડરનો ઉપયોગ થયો છે, તો પાચન ક્રિયામાં ખૂબ જ એવો સારો ભાગ ભજવે છે। અને આ ચટણી જોડે જો ભજીયા ખાવામાં આવે તો એક ખાસ કરીને એસિડિટી તો બિલકુલ થતી જ નથી। તેમજ બીજા નંબરમાં લીંબુ છે એ વિટામિન સીથી ભરપૂર છે, તો એ પાચન ક્રિયામાં એ પણ સારો એવો ભાગ ભજવે છે। તો આ તૈયાર છે આપણી ઇન્સ્ટન્ટ ઝટપટ બની જતી અને ભજીયા તેમજ બધી જ વાનગીઓ જોડે અલગ અલગ ઉપયોગ થતી એવી ચટણી।